हेलो एवरीवन, लेट्स स्टार्ट न्यू लेसन इन बायोलॉजी, सेल साइकिल, सेल डिवीजन एंड स्ट्रक्चर ऑफ क्रोमोसोम। एमा स्ट्रक्चर ऑफ क्रोमोसोम इज द डिलीटेड पोर्शन छे। तो तुम्हारे तुम्हारा पोर्शन में छे सेल साइकिल, सेल डिवीजन एंड डीएनए स्ट्रक्चर। आटली वस्तु तुम्हारे 10th ना सिलेबस में छे कि सेल साइकिल, सेल डिवीजन एंड स्ट्रक्चर ऑफ डीएनए, राइट। चलो स्टार्ट करिए। सेल साइकिल, सेल डिवीजन लेसन नंबर 2। तुम्हारे अंदर जे पण तुम्हारे टेक्स्टबुक में जे पण लेसन होय, सेल साइकिल एंड सेल डिवीजन इंट्रोडक्शन देइए कि द लिविंग बीइंग व्हाटएवर द प्लांट और एनिमल बिगिंस देयर लाइफ फ्रॉम अ सिंगल प्री एग्जिस्टिंग सेल। कैन यू इमेजिन हाउ मेनी सेल इन माय बॉडी? Millions and trillions of cells, but my body start with a single cell, and we cannot see that single cell. Single cell, एक cell इतनो बड़ो नानो है कि अपने ने जोई भी ना सके। कि मारा life नहीं शुरुआत, कि तमारा life नहीं शुरुआत, और any living being start with their life with a single cell. Now that single cell divide and divide and divide and form a lump of cell, गुच्छो बने. And then different kinds of the cells and tissues and organ system and ultimately our body form, right? तो gigantic neem tree होए, के elephant होए, के blue whale होए, blue whale कितने कितने होती हुए, elephant कितने कितने होते हैं, तो अपने ना life नहीं शुरुआत एक cell की था, okay? But some organisms, their body is made up of single cell. Our body is made up of, now my body is made up of millions and trillions of cells. But some animal whose body is made up of single cell, that we know the unicellular organism. And the example of unicellular organisms are amoeba, euglena, paramecium, chlamydomonas are the example of single cell organisms. बॉडी एक सेल से बनी हुई है। अमीबा, यूग्लिना, पैरामीशियम, क्लैमिडोमोनास आर द एग्जांपल ऑफ सिंगल सेल ऑर्गेनिज्म और यूनिसेलुलर ऑर्गेनिज्म। ग्रो इन साइज एंड गेट डिवाइडेड इनटू टू सेपरेट इंडिविजुअल। अब આપણે એમ કહીએ કે એક અમીબા માંથી બે અમીબા કેવી રીતે બને, તો વી નો ધેટ અમીબા છે, બરાબર? તો પહેલા અમીબા છે, એકદમ નાની હોય, બેબી છે। Now grow in size वाला पची मोटी थी जाए, आप बेबी माथी पेरेंट थे तो, okay? इतना आप तो एक्जिस्ट नहीं भी करते हो अगे। Now again it reproduce, and how it reproduce? Its nucleus divide first of all, and उन nucleus छे एक माथी बैर थाए, एक माथी बैर nucleus बनी जाए, आन nucleus छे ना cytoplasm छे, पहला nucleus को division थाए, पची cytoplasm को division थाए, અને સાયટોપ્લાઝમ નું ડિવિઝન થાય અને એકમાંથી બે બેબી સેલ બની જાય, એટલે કે વન સેલ સિંગલ સેલ ઓર્ગેનિઝમ ડિવાઇડ ઇન્ટુ ટુ એન્ડ મેક ટુ ઇન્ડિવિડ્યુઅલ। એટલે આમાં એકમાંથી બે બની ગયો એટલે આ તો એક્ઝિસ્ટ નથી કરતો, આ એકના જ બે ભાગ થઈ ગયા, રાઈટ? એક મિનિટ, કેમ છે ભાઈ? सिंगल सेल ऑर्गेनिज्म जस्ट डिवाइड इनटू टू आइडेंटिकल सेल्स एंड वन अमीबा मेक बिकम टू अमीबा, यानी रिप्रोड्यूस वन सेल आउट ऑफ टू। बट इन अ कॉम्प्लेक्स लिविंग बीइंग्स सच एज ह्यूमन, आपरे कॉम्प्लेक्स ह्यूमन बीइंग्स छे, आवर बॉडी इज मेड अप नॉट मेड अप ऑफ सिंगल सेल। तो लाइफ बिगिंस इज जारे मारा लाइफ नी शुरुआत, तमारा लाइफ नी शुरुआत, एनी ऑर्गेनिज्म व्हिच फर्टिलाइज्ड सेक्सुअली, सेक्सुअल रिप्रोडक्शन कोने कहेवाय कि अमीबा में मेल फीमेल ना होय, पण जे सेक्सुअली रिप्रोड्यूस करे तेमा मेल एग होय, फीमेल एग होय, एनु फ्यूजन थाय, त्यारे जायगॉट बने। एटले जायगॉट मतलब द फर्स्ट सेल ऑफ एनी ऑर्गेनिज्म, यानी मेल एग ने आपणे जेम कि ह्यूमन छे तो आ मेल एग ने स्पर्म कहेवाय, आ फीमेल एग ने ओवम कहेवाय, ओवम एंड स्पर्म આપણને યુનાઇટ થાય અને બને ઝાયગોટ, એટલે કે તમારા અને મારા લાઈફનો આ પહેલો સેલ આ બંને મળીને ઝાયગોટ બનાવે। અને આ ઝાયગોટ છે કેમ અમીબા એકમાંથી બે થયા,
बराबर आ પછી ફરીથી ડિવાઇડ થાય એટલે નંબર ઓફ સેલ્સ આપણા બોડીમાં વધતા જાય એન્ડ લમ્પ ઓફ સેલ બને અને નંબર ઓફ સેલ વધે અને આપણા બોડી છે માં ડિફરન્ટ ટિશ્યુઝ એન્ડ ઓર્ગન્સ બને ઇન શોર્ટ द वेरी कॉम्प्लिकेटेड एनिमल लाइक ह्यूमंस और एनी वेल डेवलप्ड ट्री बनियन ट्री और नीम ट्री और ब्लू वेल और एलिफेंट द लाइफ बिगिन्स विद अ फर्टिलाइज्ड ओवम आ बने थी जे बने ए फर्टिलाइज्ड एग कहेवाय आने एग कहेवाय पर बने मिक्स थाय एने फर्टिलाइज्ड एग अथवा तो ओवम कहेवाय फर्टिलाइज्ड ओवम फर्टिलाइज ओवम એટલે ओवम ने फर्टिलाइज કરે કે ओवम ની અંદર સ્પર્મ છે એટલે આ ફર્ટિલાઇઝ થઈ ગયું કે ફર્ટિલાઇઝ ओवम ને ઝાયગોટ કહેવાય વિચ વેન આફ્ટર હવે આ ઝાયગોટ બની ગયું તમારે તમારા લાઈફ ની પહેલો સેલ ધેટ ડિવાઇડ રિપીટેડલી એન્ડ ફોર્મ અ નંબર ઓફ સેલ્સ કન્ટિન્યુઅસલી એન્ડ મેક અવર બોડી ધેટ બિલ્ડ અપ અવર બોડી ધ મોસ્ટ સિગ્નિફિકન્ટ મેનિફેસ્ટેશન ઓફ અ લાઈફ ઇઝ रिप्रोडक्शन अपना बॉडी નું સૌથી મેનિફેસ્ટેશન ઓફ અ લાઈફ ઇઝ અપના બોડી એક્ઝિસ્ટ સુ કામ કરે છે આપણી બોડી છે સુ કામ બીકોઝ ઓફ અ સેલ ડિવિઝન હવે જ્યારે સિંગલ સેલ બન્યો તમારા બોડી નું જો એ ડિવાઇડ જ ના થયો હોય તમારું બોડી અત્યારે એક્ઝિસ્ટ ના કરતું હોય અને અત્યારે પણ ઓન ધ સ્પોટ લોટ ઓફ સેલ ડિવિઝન અકરિંગ ઇન માય બોડી બીકોઝ વીયર એન્ડ ટીયર થાય છે કોઈ ઇન્જરી થાય છે મને કઈ જગ્યાએ નવા સેલ બનવા રાઈટ तो सेल डिवीजन इज अ कंटिन्यूअस प्रोसेस द रिप्रोडक्शन मे बी एट द ऑर्गेनिक सेलुलर और मॉलिक्यूलर लेवल सेल डिवीजन क्या हो अखा कई अखा ऑर्गन नु सेल डिवीजन ना ले सेल डिवीजन एक एक मॉलिक्यूलर लेवल पर सेल लेवल पर एक सेल नु डिवीजन एक सेल नु डिवीजन થઈને બે સેલ બને છે એક સેલ નુ ડિવિઝન થઈને એ બે સેલ બને છે તો ડિવિઝન ઇઝ સેલ્યુલર લેવલ પર હોય सेल डिवीजन एनेबल्स द लाइफ टू कंटिन्यू जनरेशन आफ्टर जनरेशन सेल डिवीजन थी ज आ स्पर्म અને ઓવમ કેવી રીતે બને સ્પર્મ અને ઓવમ ઓવમ થી એટલે કે આ ફાધર હોય અને આ મધર છે આ ફાધર છે આ મધર છે અને ફાધર નું એક અને મધર નું એક ફર્ટિલાઇઝ થઈને આપણું બોડી બને એટલે બેબી બને એટલે કે કન્ટિન્યુટી ઓફ અ લાઈફ ચલાવવા માટે પણ શું જોઈએ સેલ ડિવિઝન જોઈએ પણ આ સેલ ડિવિઝન નો મતલબ આ ઓવમ કેવી રીતે બન્યું આ એક મોટું એગ હતું એના બી ડિવિઝન થઈને આ એગ બન્યું હતું પણ આ તો ડિવિઝન થઈને એગ બનવા માટે તો આનું તો ડિવિઝન થવું જોઈએ ને સમજમાં આવે છે આ એગ કઈ રીતે બન્યું ચલો ફિમેલનું એગ કઈ રીતે બન્યું ભઈ એક સેલ હતો એ ડિવિઝન થઈને ચાર સેલ બને એ તમને સમજાવીશ કે ટાઈપ ઓફ સેલ્સ કયા કયા છે ધેર આર ટુ ટાઈપ્સ ઓફ સેલ સેલ ડિવિઝન માઇટોટિક અને મિયોસિસ જેમ કે એગ બનવા છે ને આપણા બોડીની અંદર એગ रिप्रोडक्टिव ऑर्गन मान बने तो एग क्या बने रिप्रोडक्टिव ऑर्गन मान बने ने रिप्रोडक्टिव ऑर्गन के अंदर जे टाइप नो सेल डिवीजन થાય એને મિયોસિસ કહેવાય પણ મારા હાથ ની અંદર મારા વાળ ની અંદર જ્યારે મારા બોડી ના બધા સેલ ની અંદર જે સેલ ડિવિઝન થાય એને માઇટોટિક સેલ ડિવિઝન કહેવાય બે ટાઈપ ના સેલ ડિવિઝન છે પૂરા બોડી ની અંદર માઇટોટિક સેલ ડિવિઝન થાય પણ रिप्रोडक्टिव ऑर्गन के अंदर मियोसिस है मियोसिस से सो बने एग बने जो मारो बॉडी हो फीमेल हो तो मियोसिस से फीमेल नो एग बने और जो कोई मेल हो तो मियोसिस से मा मेल नो एग बने और फीमेल नो एग और मेल ना एग ना फ्यूजन थी जायगोट बने अब ये जायगोट बने हुए जायगोट सो करे मियोसिस करे कि माइटोसिस करे माइटोसिस करे माइटोसिस नो मतलब हमारा बॉडी ये देखे नंबर ऑफ सेल वधे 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 बद्दा सेल सरखा वो बड़ा सेल बनी जाए बॉडी आखी बनी जाए माइटोसिस से पर हमें नो मतलब कि हम गर्ल होए के बॉय होए सपोज आ बॉय छे तो खु बॉडी मा माइटोसिस થાય પણ એ બોય ના રિપ્રોડક્ટિવ ઓર્ગન ની અંદર મિયોસિસ થાય અને એ જે બોય છે જે બેબી છે જે બોય છે એ એડલ્ટ થાય ત્યારે એમાંથી એનું એગ નીકળે જેને આપણે મેલ એગ ને સ્પર્મ કહીએ And reproduction is responsible for the continuity of the life on the earth. जो reproduction थी, sorry, cell division थी या egg जहाँ बने हैं बहुत, तो आपके body भी ना बने, आपके body ना बने तो next generation भी ना बने. Now what is cell division? My introduction छे. I
आज इंट्रोडक्शन छे टाइप ऑफ एक्सप्लेनेशन काले माइटोटिक અને પછી મિયોસિસ પર અમે દિવસે 3 દિવસમાં આ લેસન કમ્પ્લીટ થઈ જશે. વાય ઇઝ સેલ ડિવિઝન? ભઈ સેલ ડિવિઝન શું કામ જોઈએ, કેમ કરીએ છીએ? તો ભઈ પેલું એગ મારું ઝાયગોટ બન્યો હતો ને, મારી લાઈફનો પહેલો સેલ જો એ ડિવાઈડ ના થયો તો હું ના હોત. બીજી વસ્તુ, અહીંયા મને કઈ ભાગી ગયું, બ્લેડ નીકળી ગયું, બ્લેડ થી ભાગી ગયું અને બ્લડ થાય છે, બ્લીડિંગ થાય છે, તો એને પ્લગ બી તો કરવું જોઈએ ને, એને બંધ કરવું જોઈએ. તો ત્યાં નવા સેલ બની જાય ને, ભેગું તો કરી દે ને, જે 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 વચ્ચે ક્રેક છે, પડી છે, તો ન્યુ સેલ ફોર્મેશન થાય, તો એ જે ગેપ છે એ પૂરાય. સમજમાં આવ્યું? અથવા આપણા બોડી આ કન્ટિન્યુઅસલી અંદર સેલ સિસ્ટમ કામ કરે છે કન્ટિન્યુઅસલી, સો ધેર માઇટ બી લોટ્સ ઓફ વિયર એન્ડ ટીયર માઇટ બી હેપનિંગ ઇન અવર બોડી. સો ધ સેલ વિચ બીકમ વિયર એન્ડ ટીયર ઓર બીકમ ઓલ્ડ મસ્ટ બી રિપ્લેસ બાય ધ ન્યુ વન. તો જે જૂના થઈ ગયેલા સેલ છે, જે વિયર ને ટીયર થઈ ગયેલા સેલ છે, એની જગ્યાએ નવા સેલ બનવા જોઈએ, રાઈટ? તો એ બધા માટે ડિવિઝન, સેલ ડિવિઝન થવું જોઈએ, રાઈટ? ઓલ સેક્સ્યુઅલી રિપ્રોડક્ટ પ્રોડ્યુસિંગ ઓર્ગેનિઝમ, પહેલે તો શું જોઈએ? ઝાયગોટ બનાવવા માટે, ઝાયગોટ બનાવવા માટે શું જોઈએ? મેલ હોય તો સ્પર્મ બનવું જોઈએ અને ફિમેલ હોય તો ઓવમ બનવું જોઈએ. ફિમેલ બોડીની અંદર, ફિમેલ બોડીની અંદર ફિમેલ નું એગ બને, મેલ બોડીની અંદર મેલ નું એગ બને. મેલના એગને સ્પર્મ કહેવાય અને ફિમેલના એગને ઓવમ કહેવાય. તો પહેલી વસ્તુ છે કે ઓલ સેક્સ્યુઅલી રિપ્રોડક્ટ, સેક્સ્યુઅલી એટલે કે જે નવી જનરેશનને પ્રોડ્યુસ કરવા માટે મેલ ને ફિમેલ બંનેની જરૂર પડે એને સેક્સ્યુઅલી રિપ્રોડ્યુસ પ્રોડ્યુસિંગ ઓર્ગેનિઝમ કહેવાય. જેમ કે હ્યુમન સેક્સ્યુઅલ સેક્સ્યુઅલી રિપ્રોડ્યુસિંગ ઓર્ગેનિઝમ છે. ઓલ સેક્સ્યુઅલી રિપ્રોડ્યુસિંગ ઓર્ગેનિઝમ ઓલ્સો બિગિન ધેર લાઈફ વિથ અ સિંગલ સેલ, ધેટ ઇઝ ઝાયગોટ. વી આર સેક્સ્યુઅલી રિપ્રોડક્ટ પ્રોડ્યુસિંગ ઓર્ગેનિઝમ, બટ અવર લાઈફ સ્ટાર્ટ વિથ અ સિંગલ સેલ, ધેટ ઇઝ ઓન ઇઝ અ ઝાયગોટ. ઇટ ઇઝ અમેઝિંગ બટ ટ્રુ દેટ ઝાયગેન્ટિક ટ્રી લાઈક બનિયન ટ્રી ઓર વેરી બિગ એનિમલ લાઈક એલિફન્ટ ગ્રો યોર હ્યુજ સાઇઝ, બટ ધેર લાઈફ બિગિન વિથ સિંગલ સેલ and it is known as zygote. Growth to division, cell division kem joiye to growth grow karva mate aa single cell hatu ne, zygote hatu to zygote grow karine to apni puti bane ne, to growth mate, repair mate, wear and tear ni jage nava cell ne replace karva mate. Growth and increase in size or mass developing or a living system is an irreversible process that occur in all organisms. Level. Yani growth is an irreversible process and grow kevi thai chhe, mari body grow kem thi? Because of cell division. But growth is an irreversible process. Mari evu nathi ke hu atli moti thai gayi hove to mane thodu nano thovu chhe. So that is not possible. Right? Because growth is an irreversible process and reverse na kari shakai. Pehlu, cell division for growth. Second, all cell are produced by the division of a pre-existing cell. હવે આ સેલ બન્યું તો હવામાંથી કઈ ગાયબ થઈ નહીં આવ્યું તું નહીં, કારણ કે એ સેમાંથી બન્યું છે, પહેલા pre-existing cells છે એમાં, એના division થી બનેલું છે. કોઈ એક અમીબા હતું, ચલો ભાઈ એક અમીબા હતું, એના થી division થી જ આ બે સેલ બને. તો આ બે સેલ બન્યા પણ સેમાંથી બન્યા? pre-existing cell માંથી બન્યા. કોઈ હતું એના division થી નવા સેલ બને. pre-existing cell, સો કન્ટિન્યુટી ઓફ લાઈફ ડિપેન્ડ ઓન સેલ ડિવિઝન. તો અત્યારે મારી બોડીમાં બહુ બધા સેલ છે, માય લાઈફ એક્ઝિસ્ટ, બટ માય લાઈફ એક્ઝિસ્ટ, માય બોડી હેઝ અ મિલિયન્સ ઓફ સેલ, બીકોઝ ધ સેલ્સ આર ડિરાઇવ ફ્રોમ ધ પ્રી એક્ઝિસ્ટિંગ સેલ ફ્રોમ ધ સેલ ડિવિઝન. ધ પ્રોસેસ, હવે ડિવિઝન સેલ ડિવિઝન ની ડેફિનેશન છે, ધ પ્રોસેસ બાય વિચ ધ ફોર્મેશન ઓફ અ ટુ ઓર મોર ડોટર સેલ ફ્રોમ અ સિંગલ મધર સેલ ટેક્સ પ્લેસ ઇઝ નોન એઝ અ સેલ ડિવિઝન. વોટ ઇઝ નોન એઝ સેલ ડિવિઝન? સેલ ડિવિઝન ઇઝ અ પ્રોસેસ બાય ફોર્મિંગ વેધર ટુ ડોટર સેલ ઓર એક પેરેન્ટ સેલ માંથી ચાર ડોટર સેલ બને. બે ટાઈપના સેલ ડિવિઝન છે, આને માયટોટિક સેલ ડિવિઝન એન્ડ મિયોસિસ કહેવાય. બે ટાઈપના સેલ ડિવિઝન હોય,
तो पेरेंट सेल माथी का तो बे डॉटर सेल बने अथवा तो पेरेंट सेल माथी चार डॉटर सेल बने तो ए डॉटर सेल बनवानी जो प्रोसेस छे एने सेल डिवीजन कहवाई ड्यूरिंग सेल डिवीजन હવે આ બંને ટાઈપના સેલ ડિવિઝન ની વાત કરી છે ડ્યુરિંગ સેલ ડિવિઝન અ સેલ ડિવાઇડ્સ ઇન્ટુ ટુ ડોટર સેલ જો બે ડોટર સેલ બને ને તો બોથ આર આઇડેન્ટિકલ એન્ડ બોથ આર સેમ એઝ મધર આ જો સેલ હતો ને સેમ ટુ સેમ આ ડોટર સેલ છે એના પેરેન્ટ જેવા જ હોય જેમ કે મારી સ્કિન છે એનો જે કલર ટેક્સચર એની સ્મૂધનેસ તો 10 દિવસ પહેલા પણ એવી જ હતી એ જ કલર હતો અત્યારે પણ એ જ કલર રહે કેમ કારણ કે જે નવા સેલ બને છે ને ધેટ આર આઇડેન્ટિકલ એઝ ધ મધર સેલ ઓકે પણ આ સેક્સ્યુઅલ મતલબ આ એગ છે આ બધા એગ છે તો બધા એગ ની અંદર નું જે જીન છે એ થોડું થોડું અલગ હોય એટલે જ તો એક જ મમ્મી પપ્પા ના બે ભાઈઓ સરખા ના દેખાતા હોય તો આ બધા એગ છે એની અંદર નું જેનેટિકલ મેકઅપ ડીએનએ થોડું થોડું અલગ હોય કેમ અલગ હોય આપણે ડિટેલ માં જોઈશું મિયોસિસ માં પણ માઇટોટિક માં આ બંને નું ડીએનએ મટીરીયલ સરખું હોય કારણ કે એ તો મારી બોડી છે મારા બોડી નું વાળ લઈ લો હાથ લઈ લો ગમે ત્યાં નેલ્સ લઈ લો બધા નું ડીએનએ સરખું હોય ઓકે This is how the life continuously goes on generation after generation, both in the simplest organisms like amoeba and higher organism like human beings. Whether the animal is single cell, ekal cell thi enu body banelu chhe, athva to enu body multiple cell thi banelu chhe, pan eni continuity of life rahe, ena chokra ne, ena chokra ne, ena chokra, e continuity of life rahe because of cell division. Why do cell divide? Why do cell division? Cell division su kaam karvu joiye. For growth, पहली वस्तु growth माटे, repair माटे, replacement माटे, and third is reproduction माटे. त्रण आर छे यार अर्जुन, त्रण आर छे. Growth, repair, replace and reproduction. Growth तो खबर छे, नानो बच्चू इन मोटू थे जाए, आदमी, औरत, whatever. Growth, repair थाए. When you have any cut in your hands or any parts of the body, it start bleeding. But after some time, it stop and within a few days, you heal it. Okay? कारण कि जहाँ पर कट था वो चीज़ त्यां सेल डिवीजन थी नवा सेल बनी गया तो रिपेयर रिप्लेस करिए चाहे अपने जो हाथ नी स्किन चाहे अथवा तो पगना जो सॉल चाहे तो कंटिन्यूअसली move on the other surface or a rock surface વાસણ ઘસો પોતું મારો તો ઉપર આ જે સરફેસ છે એ સરફેસ ના સેલ્સ છે એ રિમૂવ થાય અને જે અન્ડરલાઈન સેલ્સ છે જે નીચેના સેલ્સ છે ઉપર આવતા જાય તો એ જૂના સેલ ને કાઢીને નવા સેલ ને રિપ્લેસ કરવા માટે પણ સેલ ડિવિઝન જોઈએ એન્ડ રિપ્રોડક્શન ધેટ વી નો કે મધર અને ફાધર છે એમાંથી એનું બેબી છે એ પ્રોડ્યુસ કરવા માટે મધર છે એનું એગ બનાવે ફાધર એનું એગ બનાવે અને એ ઝાયગોટ બને તો રિપ્રોડક્શન માટે પણ એગ બનાવવું એ આ એગ છે એગ બનાવવા માટે પણ આનું રિપ્રોડક્શન થઈને આનું સોરી સેલ ડિવિઝન થઈને એકમાંથી ચાર સેલ બને રાઈટ ઓકે યુનિસેલ્યુલર ઓર્ગેનિઝમ્સ લાઈક અમીબા યુનિસેલ્યુલર ઓર્ગેનિઝમ લાઈક અમીબા એન્ડ બેક્ટેરિયા સિમ્પલી ડિવાઇડ ટુ પ્રોડ્યુસ ટુ સિમ્પલ identical cell by mitotic cell division એટલે કે અમીબા છે બેક્ટેરિયા છે એ સિમ્પલી જેનું બોડી એક સેલ થી બનેલું છે એ સિમ્પલ એક બોડી માંથી બે બોડી બનાવી દે એટલે એ બને જેનેટિકલ મેકઅપ ની સરખો હોય બે અમીબા અલગ અલગ ના દેખાય આ અમીબા ને એની માસી દેખાય નહીં ઓળખાય નહીં બને સર બધા સરખા જ હોય જેમ કે મારા બોડી ના હાથ ના બધા સેલ આ સેલ અને આ સેલ બધા સરખા જ હોય કેમ કારણ કે માઇટોટિક સેલ ડિવિઝન થી જે પણ સેલ બને એ જીનેટિકલી આઇડેન્ટિકલ હોય ઓકે તો જે માઇટોટિકલી સેલ ડિવિઝન થાય છે પેરામેશિયમ અમીબા જે સિંગલ સેલ હોય માં મેલ ફીમેલ જીવ ના હોય એ અસેક્સ્યુઅલી રિપ્રોડ્યુસ કરતા હોય તો એમાં જીનેટિકલ વેરિએશન ના આવે ઇન મલ્ટીસેલ્યુલર ઓર્ગેનિઝમ્સ લાઈક હ્યુમન્સ ઓર બનિયન ટ્રી એગ સેલ ઇન ધ રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ હવે શું કહે છે કે મલ્ટીસેલ્યુલર ઓર્ગેનિઝમ છે લાઈક હ્યુમન્સ ઓર બનિયન ટ્રી તેમાં એગ સેલ બને અને આ એગ ક્યાં બને આવા એગ ક્યાં બને ગુનાડ્સ માં ગુનાડ્સ મતલબ ફીમેલ નો રિપ્રોડક્ટિવ પાર્ટ હોય અથવા મેલ ના રિપ્રોડક્ટિવ પાર્ટ હોય જે આપણે રિપ્રોડક્શન ચેપ્ટર માં જોઈશું તમારે રિપ્રોડક્શન પણ આવે છે
लेसन बायोलॉजी का. ओके, અને આ એગ કઈ પ્રોસેસથી બને? મિયોસિસથી બને. અને એમાં જીનેટિકલ વેરિએશન બી હોય અને એનો નંબર ઓફ ક્રોમોઝોમ પણ હાફ થઈ જાય. જેમ કે આ મધર સેલ છે એમાં 46 ક્રોમોઝોમ હોય તો એના બંને બેબીની અંદર પણ 46 ક્રોમોઝોમ થાય. એટલે કે ક્રોમોઝોમના નંબર પણ રિસ્ટોર રહે એટલા ને એટલા જ રહે અને જીનેટિકલ મેકઅપ પણ સરખું જ હોય, કોઈ વેરિએશન ના આવે. એ મમ્મી જેવી હોય અમીબાની, એના બંને છોકરા એને મમ્મી જેવા બિલકુલ આઈડેન્ટિકલ સેમ લાગે. ઓકે, પણ મિયોસિસમાં પપ્પા જેવા હોય એવો જ છોકરો ના લાગે, ઝેરોક્સ કોપી એવું ના લાગે, એના જેવો લાગે એવો જ ના લાગે, સિમિલર હોય પણ ઝેરોક્સ ના હોય, રાઈટ? પણ હવે મેલ ની અંદર એક એક ફાધર ની અંદર જો નોર્મલ બોડી સેલ હોય 46 ક્રોમોઝોમ હોય તો એમાંથી એગ છે જે સ્પર્મ બને, આ સ્પર્મ બને એની અંદર 23 ક્રોમોઝોમ હોય. ઓકે, તો મેલ નું થયું. એવી રીતે આ ફિમેલ પણ હોય, આ ફાધર છે આ મધર છે એના પણ ચાર એગ બને, એમાં પણ 23 ક્રોમોઝોમ થાય. અને સેક્સ્યુઅલી આ બંને મિક્સ થાય અને ઝાયગોટ બને જેની અંદર 46 ક્રોમોઝોમ રિસ્ટોર થાય. અને એનું આખું બોડી છે જેમ કે તમારી અને બોડી, મારી બોડીનો પહેલો સેલ જેને ઝાયગોટ કહેવાય અને ફરીથી 46 ક્રોમોઝોમ રિસ્ટોર થઈ ગયા. કેમ? 23 મધર પાસેથી, 23 ફાધર પાસેથી, કારણ કે આ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન થી આપણું બોડી બન્યું છે. ઓકે, હ્યુમન્સ બનિયન ટ્રી એગ સેલ ઇન ધ રિપ્રોડક્ટિવ ઓર્ગન સેલ અન્ડરગોઝ અનધર કાઇન્ડ ઓફ ડિવિઝન. હ્યુમન ની અંદર, બનિયન ટ્રી ની અંદર, આપણે ફ્લાવર ની અંદર પણ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન જોયું હતું, પોલન ગ્રેન્સ અને સ્ટિગ્મા અને ફિમેલ ની અંદર હોય ઓવ્યુલ્સ ને, તમે નાઇન્થમાં ભણી ગયા, રાઈટ? નાઇન્થમાં બહુ પ્લાન્ટ ના લેસન હતા, તો એમાં પણ પ્લાન્ટ ની અંદર પણ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન થાય અને હ્યુમનમાં બી થાય, એલિફન્ટમાં બી થાય સેક્સ્યુઅલ રિપ્રોડક્શન. તો જ્યાં સેક્સ્યુઅલ રિપ્રોડક્શન હોય ને તો ત્યાં મેલ અને ફિમેલ બે અલગ અલગ પાર્ટ હોય અથવા બે અલગ અલગ પર્સન હોય, હાથી ને હથની હોય, રાઈટ? તો એ બંને પોતપોતાના એગ આપીને બેબી બનાવે. તો એ શું નીકાળે? મેલ અને ફિમેલ સેક્સ સેલ નીકાળે. જેમ કે આ ફિમેલ, મેલ નું સેક્સ સેલ છે જેને એગ કહીએ, આ ફિમેલ નું સેક્સ સેલ છે જેને એગ કહીએ. તો સ્પર્મ અને એગ ના ફ્યુઝન થી ઝાયગોટ બને છે. ઓકે, તો સ્પર્મ એન્ડ એગ રિસીવ ઓન્લી હાફ નંબર ઓફ ક્રોમોઝોમ. સ્પર્મની આ સ્પર્મ છે, સ્પર્મની અંદર કેટલા ક્રોમોઝોમ છે? હાફ નંબર ઓફ ક્રોમોઝોમ. આ એગ છે, એગની અંદર કેટલા ક્રોમોઝોમ છે? હાફ નંબર ઓફ ક્રોમોઝોમ, રાઈટ? અને હાફ નંબર ઓફ ક્રોમોઝોમ ઓફ મેલ એન્ડ હાફ નંબર ઓફ ક્રોમોઝોમ ઓફ એગ યુનાઇટ એન્ડ રિસ્ટોર 46 ક્રોમોઝોમ, કારણ કે આપણો આખું બોડી 46 ક્રોમોઝોમથી બનેલું છે. ઓકે, હ્યુમન, એની હ્યુમન, કોઈ પણ હ્યુમન લઈ લો, બધા હ્યુમન માં 46 ક્રોમોઝોમ હોય. 46 ક્રોમોઝોમ થી એક પણ ક્રોમોઝોમ વધારે બી ના હોવું જોઈએ, ઓછું બી ના હોવું જોઈએ, થોડું પણ ચેન્જ થાય તો એમાં મ્યુટેશન આવી જાય ને બહુ ખતરનાક બીમારી થાય આપણા બોડીની અંદર. ઓકે, નાઉ સેલ સાયકલ, સેલ સાયકલ જોઈ લઈએ. હવે સપોઝ એ આ એક સેલ બન્યો છે, આ નવો નવો બેબી સેલ ડિવિઝન થી આ એક હોય, આ એક એક મધર સેલ હતા એમાંથી આ બે સેલ બન્યા છે. હવે આની હું લાઈફ સ્ટોરી ની વાત કરું છું કે ચલો ભાઈ આ તો બેબી છે, બરાબર? આ સેલ હોય, આ એનું ન્યુક્લિયસ છે. ભાઈ સાયટોપ્લાઝમ ના ડિવિઝન ને બહુ કઈ વાર લાગતી નથી, બધું ડિવિઝન ન્યુક્લિયસ ની અંદર રહેલા ક્રોમોઝોમ કેવી રીતે ડિવાઇડ થાય છે ધેટ ડિપેન્ડ્સ ઓન. સૌથી વધારે ડિવિઝન ન્યુક્લિયસ ને બહાર લાગે, સમજવા? ઓકે, હવે ન્યુક્લિયસ એનાથી બનેલા છે, સોરી, ન્યુક્લિયસ ક્રોમોઝોમ થી બનેલા છે. ન્યુક્લિયસ ક્રોમોઝોમ થી બનેલા છે. હવે સમજો કે આ અમીબા છે, અમીબામાં ચાર ક્રોમોઝોમ હોય છે, અમીબામાં ચાર ક્રોમોઝોમ હોય અને ક્રોમોઝોમ કહેવાય જે ડીએનએ થી બનેલા હોય. સમજો કે માણસમાં જેવી રીતે 46 ક્રોમોઝોમ હોય પણ 46 ડ્રો કરવા હાર્ડ છે, એટલે
હું ખાલી ચાર ક્રોમોઝોમ ડ્રો કરું છું રાઈટ. હવે એક અમીબામાંથી બે અમીબા બનાવવા હોય, બે અમીબા બનાવવા હોય તો આમાં બી ચાર ક્રોમોઝોમ અને આમાં બી ચાર ક્રોમોઝોમ, એવું તો જોઈએ ને ભાઈ, તો જ બે બને ને. પણ અમીબામાં બધું ચાર ક્રોમોઝોમ અને ફોર ક્રોમોઝોમ હોય. તો વોટ એક્ચ્યુઅલી હેપન ઇન સેલ સાયકલ, બરાબર? આ નવો સેલ છે તો આ છે ઇન્ટરફેસ, આને ઇન્ટરફેસ કહેવાય. સેલ સાયકલ ડિવાઇડિંગ મેઇનલી ટુ પાર્ટસ. સેલ સાયકલ ડિવાઇડ ઇન મેઇનલી ટુ પાર્ટસ, ઇન્ટરફેસ એન્ડ સેલ ડિવિઝન. ઓકે, આ નવો નવો સેલ બન્યો છે, બિચારો હજી દુનિયામાં આવ્યો જ છે, બચ્ચું છે, એ એડલ્ટ થાય, મોટું થાય અને પછી એનું બેબી બનાવે ને, રાઈટ? તો આ તો બન્યું છે, રાઈટ? સપોઝ આ બેબી છે, પણ આ પોતાની જાતને મોટું કરશે, મેચ્યોર કરશે ઇન્ટરફેસમાં. પણ ઇન્ટરફેસના પણ ત્રણ પાર્ટ છે, જી1 ફેઝ, એસ ફેઝ એન્ડ જી2 ફેઝ. જી ફોર ગેપ, S for synthesis and again G for gap. G1 yani first gap, S for synthesis phase and G2 matlab another gap. Khabar padi? G for gap, S for synthesis. Generally aa nanu nanu baby che, nanu nanu cell banyu che. Have ye cell division kyare karse? To bhai pehlo nanu che, thodu to modu thava do. To ye shu karse? G1 phase ma સિન્થેસિસ ઓફ આરએનએ એન્ડ પ્રોટીનનો સિન્થેસિસ કરે. શું કરશે? જી1 ફેઝમાં આરએનએ અને પ્રોટીન સિન્થેસિસ કરે, ડીએનએનો સિન્થેસિસ નહીં થાય, રાઈટ? નાઉ એસ ફોર સિન્થેસિસ, સિન્થેસિસ ના બોલાય એને, એક્ચ્યુઅલી વર્ડ આપણે એસ ફોર સિન્થેસિસ છે ને, જી1 ફેઝ, હા, સિન્થેસાઇઝિંગ લખ્યું છે, સિન્થેસાઇઝ, સિન્થેસિસ ઓફ આરએનએ એન્ડ પ્રોટીન. પણ ધેર ઇઝ નો અધર રિલેટેડ વિથ ડીએનએ ઓર ક્રોમોઝોમ. હવે ઇન્ટરફેસમાં શું થાય? ડીએનએ નું ડ્યુપ્લિકેશન થાય અથવા ડીએનએ સિન્થેસાઇઝ થાય, સમજો કેવી રીતે. ફોર એક્ઝામ્પલ, આ અમીબા હતું, એમાં ચાર ક્રોમોઝોમ હતા, બરોબર? હવે એકમાંથી બે કરવું હોય તો એજ નું મટીરિયલ જોઈએ ને, તો આ શું કરશે? આ શું કરશે? જેટલું બી મટીરિયલ હતું ને, જેટલું બી મટીરિયલ હતું એનું ડબલ મટીરિયલ કરી નાખશે, એટલે આ છૂટું પડી જાય અને આનું બી ડબલ મટીરિયલ કરી નાખશે, ડબલ મટીરિયલ કરી નાખશે. એટલે કે જે મટીરિયલ હતું એનાથી ડબલ, ડીએનએ ડબલ થઈ જાય, સિન્થેસાઇઝ નું ડ્યુપ્લિકેશન થાય. સમજવાયું? આવું ડ્રો નથી કરવાનું, રેપ્લિકેશન અને ડ્યુપ્લિકેશન પણ કહેવાય અથવા તો રેપ્લિકેશન પણ કહેવાય. રેપ્લિકા મતલબ કોપી, જે હતું એવું, એવું નહીં કે અમીબા જેવું હતું એનું એવું નહીં, ફૂલ પેટ્રુલ ઝેરોક્સ બને, એટલે એને રેપ્લિકા કહેવાય. રેપ્લિકા એટલે ઝેરોક્સ કોપી, એટલે રેપ્લિકેશન ઓફ ડીએનએ અથવા ડ્યુપ્લિકેશન ઓફ ડીએનએ પણ કહેવાય. નાઉ જી2 ફેઝમાં અગેન સિન્થેસિસ ઓફ આરએનએ, સિન્થેસિસ ઓફ આરએનએ એન્ડ પ્રોટીન નું સિન્થેસિસ થાય. આટલી ખબર પડી? હવે આટલામાં શું થયા? ખાઈ પીને તાજો માજો થાય અને ડીએનએ નું મટીરિયલ ડબલ કરી નાખ્યું. હવે અહીંયા આવે, ચલો ભાઈ તમે એડલ્ટ થઈ ગયા, હવે તમે શું કરો? તો બે ભાગ છે, આ તો હવે આ સેલ થોડો મોટો થઈ ગયો, બરાબર? હવે એમ કહેશે કે ચલો ભાઈ ઇન્ટરફેસ તો પતી ગયો, બરાબર? જે સિન્થેસાઇઝ કરવાનું હતું બોડી ની અંદર કરી નાખ્યું, હવે સેલ ડિવિઝન શરૂ કરો. તો સેલ ડિવિઝન ના પણ બે પાર્ટ છે, ન્યુક્લિયસ ડિવિઝન અને સાયટોપ્લાઝમ ડિવિઝન. એટલે કે આનું ડિવિઝન થાય, એટલે એકમાંથી બે બને અને પછી આ સાયટોપ્લાઝમ નું ડિવિઝન થાય, આ સાયટોપ્લાઝમ નું ડિવિઝન થઈને બે એગ બનશે. એટલે આ એગ તો હવે અહીંયા જતો રહ્યો, આ એગ તો અહીંયા જતો રહ્યો. નાઉ ઇટ એન્ટર ઇન્ટુ એમ ફેઝ. એમ ફોર એની એમ હોઈ શકે, એમ ફોર એની કાઇન્ડ ઓફ સેલ ડિવિઝન, માઇટોટિક ઓર મિયોસિસ. આપણા બોડીમાં હોય ને, અહીંયા હું ટી લખી આપું છું, મારા બોડીમાં હોય તો માઇટોટિક ડિવિઝન છે, ટી એમાં છે ને,
माइटोटिक डिविजन छे અને આગળ રિપ્રોડક્ટિવ સેલ માં થાય તો મિયોસિસ થાય તો બંને એમ થી સ્ટાર્ટ થાય છે કોઈ ભી સેલ હોય એમ માં તો જશે માઇટોટિક સેલ ડિવિઝન ઓર મિયોસિસ સેલ ડિવિઝન થાય અને એમાં ભી અંદર જઈને પહેલા શું થાય ન્યુક્લિયસ નું સેલ ડિવિઝન અને પછી સાયટોપ્લાઝમ નું સેલ ડિવિઝન ન્યુક્લિયસ ના સેલ ડિવિઝન ને ન્યુક્લિયસ ના સેલ ડિવિઝન ને કેરિયોકાઇનેસિસ કહેવાય કેરિયોકાઇનેસિસ કેરિયોકાઇનેસિસ What is karyokinesis? Nucleus division. And the third one is cytoplasm division. Ene kevai cytokinesis. Ah, cytoplasm division. Pehla nucleus division thai jai. Pachi cytoplasm division thai jai. Ete ke ek maathi pair cell bani jai. Cytoplasm division there is no any step. Only cytoplasm division. But again nucleus na division ma alag alag stages hoi chai. माइटोटिक डिवीजन ना तो वो इजी स्टेजेस है भाई रिप्रोडक्टिव सेल्स बनो एक माथी चार बनो ने तेरा तो खतरनाक जे तुम्हारा कोर्स मा नथी तुम्हारे टेक्सटबुक मा नथी आ पेलू पण जे जूनो ओल्ड 10th हतो एमा बन्ने डेटा सारा डिवीजन जे डिटेल मा भणावती थी हूं गजब हता पण तमे अत्यारे खाली भणो छो बॉडी सेल मा थतो माइटोटिक सेल डिवीजन जे एक सेल माथी बे सेल बनावे सिंपल नो फोर सेल तो वेरी इजी तो कैरियोकाइनेसिस એટલે કે ન્યુક્લિયસ નું સેલ ડિવિઝન માટે પણ 5 સ્ટેજીસ માંથી એને પાસ થવું પડે 5 ઓર 4 4 સ્ટેજીસ 1 2 3 4 સ્ટેજીસ 1 2 3 4 સ્ટેજીસ અને નામ એના નામ છે પહેલા પ્રોફેઝ પ્રોફેઝ મેટાફેઝ મેટાફેઝ एनाफेज एंड टेलोफेज यू हैव टू रिमेंबर दिस आर द फोर पार्ट ऑफ द न्यूक्लियस डिवीजन एंड न्यूक्लियस डिवीजन और न्यूक्लियस ना डिवीजन ने कैरियोकाइनेसिस एक प्रोसेस ने इस एक प्रोसेस ने कैरियोकाइनेसिस के बाद एंड साइटोप्लाज्म ना डिवीजन ने साइटोकाइनेसिस के बाद गॉट इट यहां से भी खबर पड़ी પછી આ શું થાય ભઈયા ડિવિઝન થયું આ એક સેલ હતો સમજો કે આ એક સેલ હતો હવે અહીંયા અહીંયા આવે એટલે કે એના ન્યુક્લિયસ નું ડિવિઝન થઈ ગયું કેરિયોકાઇનેસિસ હવે સાયટોકાઇનેસિસ એટલે ને સાયટોપ્લાઝમ નું પણ ડિવિઝન થઈ ગયું એટલે કે અહીંયા આવે ત્યારે બે સેલ બની ગયા નવા સેલ હવે આ સેલ તો ગયો ફરીથી આ સેલ છે આ સાયકલ માંથી જાય તો આ સાયકલ ચાલુ રહે સેલ ડિવિઝન કન્ટિન્યુ રહે સમજમાં આવ્યું ચલો આખી સાઈડ સેલ સાયકલ જો મેં મારી રીતે સમજાવી હોય અંદરથી વાંચી એવરી સેલ વિચ ઇઝ કેપેબલ ઓફ અ ડિવિઝન પાસસ થ્રુ અ સેલ સાયકલ કોઈ ભી સેલ છે એ સેલ ડિવિઝન કરી શકતો હોય તો એક સેલ સાયકલ માંથી પાસ થાય અ સિક્વન્સ ઓફ ઇવેન્ટ ધેટ અકર ઇન ધ પ્રિપરેશન ઓફ અ ન્યુ સેલ હવે એક સેલ માંથી બે સેલ બનવા માટે એને બહુ બધી ઇવેન્ટ માંથી પાસ થવું પડે તો એને સેલ ડિવિઝન કહેવાય સેલ સાયકલ કહેવાય હાવર્ડ એન્ડ પેલ કયા કયા બાયોલોજિસ્ટ છે આ નહીં પૂછાય કે નામ કઈ કરવા નહીં હાવર્ડ એન્ડ પેલ ઇન 1953 ડિવાઇડ ધ સેલ સાયકલ ઇન ટુ ફોર સ્ટેજીસ સેલ સાયકલ ઇન ચાર સ્ટેજ માં કરી છે ગેપ 1 એસ ગેપ 2 એન્ડ એમ ફેઝ ચાર સ્ટેજીસ છે જીવન ફેઝ એસ G2 એન્ડ એસ જીવન ફેઝ એસ ફેઝ G2 ફેઝ એન્ડ हाँ आ तरह बड़ी ने G1 S અને G2 બની કે ઇન્ટરફેસ બનાવે છે તો મેં પહેલા કીધું કે ઇન્ટરફેસ બનાવે G1 ફેઝ ની અંદર શું થાય G1 ઇઝ કોલ્ડ એઝ અ ફર્સ્ટ ગેપ G ફોર ગેપ ઇઝ અ ફર્સ્ટ ગેપ ઓર અ ગ્રોથ ફેઝ કારણ કે નો ગ્રોથ થઈ રહ્યો છે ઇન્ટરફેસ માં ફર્સ્ટ ગેપ ઓર અ ગ્રોથ ફેઝ ઇટ ઇઝ પ્રિપરેટરી ફેઝ ફોર ઓન કમિંગ ડિવિઝન એટલે કે આપણું પ્રિપરેશન થાય જે सेल जिन्हें प्रिपेयर करें फॉर ऑन अपकमिंग सेल डिवीजन द सेल ग्रोज इन साइज एंड डिसाइड्स सिंथेसिस ऑफ एन आरएनए एंड प्रोटीन आरएनए एंड प्रोटीन नो सिंथेसिस है नो चेंज इन डीएनए कंटेंट तो खाली एस फेज में चेंज है जीवन फेज इज नॉट विजिबल विद रिगार्ड टू ड्यूरेशन जीवन फेज है विच इज डिफरेंट ड्यूरेशन इन डिफरेंट सेल તમને ખબર છે કે કોઈ કોઈ સેલ છે જેનું એ જીવન ફેઝમાં ક્યારે આવે છે
એક વાર સેલ ડિવિઝન થઈ ગયું પછી પરમેનન્ટલી કોઈ દિવસે ડિવાઈડ જ ના થાય. એવા પણ ઘણા બધા સેલ હોય કે ડિવિઝન થયા પછી એનું ફરીથી ક્યારે ડિવિઝન જ ના થાય. તો એ જીવન ફેઝમાં જાય જ નહીં, હંમેશા માટે જી ઝીરો ફેઝમાં જતા રહે કે જે દે આર નોટ એબલ ટુ એનું સેલ ડિવિઝન ના થઈ શકતું હોય, દે કે નોટ ડિવાઈડ ફર્ધર. Some cell that no longer divide, જે divide ના થઈ શકતા હોય, તો they enter into resting phase is known as a G0 phase. S phase. During this phase, the replication of DNA, replication, duplication, કઈ પણ વર્ડ યુઝ કરી શકો, of DNA occur. And synthesis of histone protein, હા, synthesis of, કેવું છે બધું યાદ તો હોય, કોઈ બી ટેક્સ્ટ બુક વગર હું બધું જ ભણાવી શકું, પણ નાના નાના વર્ડ છે અમુક રહી જાય એટલે ટેક્સ્ટ બુક ખોલીને જોવી પડે, તો મને અંદરથી સેટિસ્ફાઈડ થાય કે કઈ રહી નથી કરું, રાઈટ? તો સિન્થેસિસ ઓફ હિસ્ટોન પ્રોટીન, હિસ્ટોન પ્રોટીન પણ એસ ફેઝ માં થાય, ઓકે? અને ક્રોમોઝોમ્સ આર ડુપ્લિકેટેડ, ડીએનએ રેપ્લિકેશન અને ક્રોમોઝોમ ડુપ્લિકેશન થાય. જી ટુ ફેઝ ઇઝ અનધર ગેપ ટુ, ઇઝ ઓલ્સો નોન એઝ રેસ્ટિંગ ફેઝ. આખાને રેસ્ટિંગ ફેઝ કહેવાય, રેસ્ટિંગ ફેઝ ઓર ગેપ. ઇન ધીસ ફેઝ અગેન આરએનએ એન્ડ પ્રોટીન સિન્થેસિસ કન્ટિન્યુ, આરએનએ એન્ડ પ્રોટીન સિન્થેસિસ કન્ટિન્યુ ઇન જી ટુ ફેઝ. એન્ડ ઓલ્સો સેલ ગ્રોથ ઇઝ અકર. ટુ સેન્ટ્રોઝોમ્સ હેવ ફોર્મડ બાય રેપ્લિકેશન ઓફ સેન્ટ્રોઝોમ. હવે અહીંયા આગળ આ ફેઝમાં બીજી પણ એક વસ્તુ આવે છે, એક સેન્ટ્રોઝોમમાંથી બે સેન્ટ્રોઝોમ આવે, ડ્યુપ્લિકેશન ઓફ, ડ્યુપ્લિકેશન ઓફ સેન્ટ્રોઝોમ. સેન્ટ્રોઝોમ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ઇન સેલ ડિવિઝન, બીકોઝ તમે સ્કૂલમાં થઈ ગયો હશે તમને ખબર છે સેન્ટ્રોઝોમ શું કરે, સ્પિન્ડલ ફાઈબર નીકાળે અને જેનાથી ક્રોમોઝોમ છે એ ડિવાઈડ થાય. તો એક સેન્ટ્રોઝોમમાંથી બે સેન્ટ્રોઝોમ બને છે અને પછી બંને અલગ અલગ પોલ્સ પર જતા રહેશે અને સ્પિન્ડલ ફાઈબરને રેડિએટ કરશે, જે આપણે સેલ ડિવિઝનમાં જોઈશું. ઓકે, એસ જી ટુ ફેઝ ડ્રો વેરી ક્લોઝ ટુ ધ સેલ, એન્ટર ઇન ટુ એમ ફેઝ. હવે જી ટુ ફેઝ જેવો ક્લોઝ થાય એમ સેલ છે એ ડિવિઝનમાં એમ ફેઝમાં એન્ટર થઈ જાય, એમ ફેઝ, એમ ફેઝમાં એન્ટર થાય. નાઉ સમથિંગ દેટ યુ નો, ડુ યુ નો શું છે? લિવર સેલ ડિવાઈડ ઓનલી વન્સ ઇન એવરી વન ઓર ટુ યર્સ. એક બે વર્ષની અંદર એક વખત એનો એક સેલને ડિવાઈડ થઈને બે સેલ બનતા માટે એક વર્ષ લાગે અથવા તો બે વર્ષ લાગે, એટલે કે એક અથવા બે વર્ષમાં એ એક વાર ડિવાઈડ થાય. સેકન્ડ, નવ સેલ વન્સ ફોર્મડ ઇન એમ્બ્રિયો ડુ નોટ ડિવાઈડ. એટલે કે આપણું બેબી હોય, આપણે જ્યારે બેબી ફોર્મમાં હોય એ મધરના વોર્મની અંદર, મધરના પેટની અંદર, ત્યારે આપણા બોડીની અંદર જે નવ સેલ્સ જે બ્રેઇન અને સ્પાઇનલ કોર્ડની અંદર હોય, જે આપણી બધી સેન્સેશન લઈ જાય અને લાવતી હોય, એકવાર નવ સેલ બની ગયા પછી જિંદગી આખી એ નવ સેલ્સ છે. ડેમેજ તો થાય છે રોજના, મિલિયન્સ ઓફ નવ સેલ્સ આપણા બોડીમાં ડેમેજ થાય, પણ ડેમેજ થયેલા નવ સેલની જગ્યાએ બીજા નવ સેલ્સ ના બને. એટલે તો નહીં કીધા કે બહુ ઉંમર થાય ને એટલે યાદશક્તિ ઓછી થઈ જાય, જે બધું જતું જાય ને એ ફરીથી ના આવે, રાઈટ? કારણ કે જે સેન્સેશન છે ને સેન્સેશન લઈ જાય છે નવ સેલ. સરફેસ સ્કીન, આપણા સ્કીનની ઉપરની જે સરફેસ છે, આ હથેળી છે, એના જે સેલ્સ છે કન્ટિન્યુઅસલી ડિવાઈડ કરે, બીકોઝ ધીસ સરફેસ હેવ ટુ સફર લોટ્સ ઓફ વિયર એન્ડ ટીયર. બહુ બધી જગ્યાએ આપણે કામ કરતા હોય, આમ કરીએ આમ કરીએ, પગના 100 લાખો દિવસ ચાલીએ, તો એના જે સેલ છે કન્ટિન્યુઅસલી ડિવાઈડ થાય એન્ડ રિપ્લેસ બાય ધ અન્ડરલાઈંગ સેલ. આપણા બોડીની અંદર ઘણાને કેન્સર થઈ જતું હોય તો એ વોટ ઇઝ કેન્સર એકચ્યુઅલી? અનકન્ટ્રોલ્ડ સેલ ડિવિઝન. આપણા બોડીની અંદર કોઈ જગ્યાએ સેલ છે એ અનકન્ટ્રોલ્ડ મેનરમાં આગળ વધે તો એને ટ્યુમર કહેવાય. તો ટ્યુમર મે બી કેન્સરસ ઓર નોન કેન્સરસ, શારીરિક ગાંઠ હોય અથવા કેન્સરની બી ગાંઠ હોય અથવા કોઈ બી જગ્યાએ તમને ટ્યુમર થાય છે, એનો મતલબ કે એ જગ્યાએ સેલ ડિવિઝન અનકન્ટ્રોલ્ડ રીતે થઈ ગયા છે અને નંબર ઓફ સેલ્સ વધી ભેગા થઈ ગયા છે ત્યાં, તો એ અનકન્ટ્રોલ્ડ સેલ ડિવિઝનના લીધે ટ્યુમર થાય. સેલ સાયકલ સ્ટોપ પરમેનન્ટલી એટ સમ પ્લેસીસ. આપણા બોડીની અંદર કોઈ જગ્યાએ સેલ સાયકલ
સેલ ડિવિઝન પરમેનન્ટલી સ્ટોપ થઈ ગયું હોય, કોઈ જગ્યાએ હોલ્ટ થઈ ગયું છે, અત્યારે રોકાઈ ગયું હોય પછી ચાલુ બી થઈ શકે અને કોઈ જગ્યાએ કન્ટિન્યુઅસલી ચાલુ બી રહે. એટલે આપણા બોડીના ડિફરન્ટ ડિફરન્ટ ઓર્ગન્સ છે જેની અંદર સેલ ડિવિઝન પણ અલગ અલગ જગ્યાએ અલગ અલગ થાય. ઓકે, નાઉ ટાઈપ ઓફ સેલ ડિવિઝન, ધેર આર મેઇનલી ટુ ટાઈપ્સ ઓફ સેલ ડિવિઝન આપણને ખબર છે, માઇટોસિસ એન્ડ મિયોસિસ. ખાલી એનું ઇન્ટ્રોડક્શન આપી દઉં, એનું બ્રીફ એક્સપ્લેનેશન કાલે જોઈશું. માઇટોટિક સેલ ડિવિઝન એન્ડ મિયોસિસ સેલ ડિવિઝન, માઇટોસિસ મિયોસિસ. ઓકે, ટુ ટાઇપ્સ ઓફ સેલ ડિવિઝન, માઇટોટિક સેલ ડિવિઝન. માઇટોટિક ટી આવ્યું ને તો ક્યાં આવશે, મારા પોલિસેલમાં થાય અને એક મધર માંથી બે બેબી સેલ્સ બને, એટલે આ બને ત્યારે આ તો ડિસઅપીયર થઈ ગયું, બરાબર, આ એક્ઝિસ્ટ નથી કરતું આગળ. અને એક મધર સેલ માંથી ચાર ડોટર સેલ બને મિયોસિસમાં, પણ આની અંદર જે ક્રોમોઝોમના નંબર છે રિસ્ટોર થાય, આમાં ક્રોમોઝોમના નંબર હાફ થઈ જાય, જેને આપણે એગ પણ કહીએ. અને આ આપણા બોડીના સેલ્સ છે, આપણા બોડીના જે બધા સેલ્સ છે જેની અંદર 46 ક્રોમોઝોમ હોય, પણ એગની અંદર 23 નંબર ઓફ ક્રોમોઝોમ હોય. અને આ ક્યાં થાય, રિપ્રોડક્ટિવ ઓર્ગન્સમાં થાય, રિપ્રોડક્ટિવ ઓર્ગન્સમાં થાય. અને આ આપણા બોડીના બધા સેલની અંદર થાય, બોડી સેલ્સમાં થાય. બોડી સેલ્સને સોમેટિક સેલ્સ પણ કહેવાય, એટલે માઇટોટિક સેલ ડિવિઝનને સોમેટિક સેલ ડિવિઝન પણ કહેવાય. કેમ? કારણ કે બોડી સેલ એ સોમેટિક કહેવાય. ઓકે, ચલો ફટાફટ જોઈ લઈએ. Mitotic is a type of nuclear division that results into two daughter cell, each having the nucleus containing same number and same kind of chromosome at the mother cell. Like, if a cell bane same number of chromosome and same kind of chromosome at as the mother has. Mitotic division ensures that all the cell of individual are genetically identical to each other and to the original fertilized egg. એટલે કે માઇટોટિક સેલ ડિવિઝન એન્શ્યોર કરે કે જે પણ નવા સેલ બને એ જીનેટિકલી આઇડેન્ટિકલ હોય, બધા સરખા હોય, રાઈટ. મિયોસિસ, મિયોસિસ એટલે આ જે એગ હોય ને એની અંદર જે જીન હોય એના કરતા આનું જીન અલગ હોય. સપોઝ મેલ એગ છે, મેલ એગ છે, આની આની સાથે ફર્ટિલાઇઝ થાય અને છોકરી બને તો કંઈક અલગ પ્રકારની દેખાતી, પણ ભૂલથી આની જોડે ફર્ટિલાઇઝ થયું હોત અને છોકરી બને તો કંઈક અલગ દેખાતી હોત. એટલે જ તો એક જ મમ્મી પપ્પાની બે છોકરીઓ હોય તો થોડી અલગ લાગે છે. એટલે કે એના બધા જ એગ, ભલે એ જ ફાધર મધરના એગ છે, તો બધા અલગ હોય, તો જીનેટિકલી ધેટ આર નોટ સેમ. મિયોસિસ ઇઝ અ ટાઇપ ઓફ ન્યુક્લિયર ડિવિઝન. મિયોસિસ ઇઝ અ ટાઇપ ઓફ ન્યુક્લિયર ડિવિઝન ધેટ ગિવ્સ રાઇઝ ટુ ફોર રિપ્રોડક્ટિવ સેલ્સ. ફોર રિપ્રોડક્ટિવ સેલ્સ, રિપ્રોડક્ટિવ સેલ્સને આપણે એગ બી કહી શકીએ અથવા તો ગેમેટ કહીએ, ગેમેટ. અને મેલ ગેમેટ ને, મેલ ગેમેટ ને સ્પર્મ કહેવાય, અને ફિમેલ ગેમેટ ને, ફિમેલ ગેમેટ ને ઓવમ કહેવાય અથવા તો એગ પણ કહેવાય. ગેમેટ નો મતલબ થાય એગ, ગેમેટ મતલબ એગ. ઓલ સેક્શ્યુઅલી રિપ્રોડક્ટિવ ઓર્ગેનિઝમ અન્ડરગો મિયોસિસ. જે પણ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન કરતા હોય ને, રિપ્રોડક્શન કરીને નવું બેબી પ્રોડ્યુસ કરવું હોય, તો એ મિયોસિસમાંથી, એની બોડીની અંદર મિયોસિસમાંથી એના એગ બને, આઈધર ફોર ધ પર્પઝ ઓફ ગેમેટ ફોર્મેશન ઓર ફોર ધ રિડક્શન ઓફ ડિપ્લોઇડ સેલ ટુ ધ હેપ્લોઇડ સેલ. જો ડિપ્લોઇડ મતલબ ડબલ, હેપ્લોઇડ મતલબ હાફ, તો જે મિયોસિસ છે ને એમાં ડિપ્લોઇડ સેલમાંથી હેપ્લોઇડ સેલ્સ બને. ખબર પડી, ડિપ્લોઇડ હેપ્લોઇડ, ડિપ્લોઇડ એટલે ડબલ નંબર ઓફ ક્રોમોઝોમ માંથી હાફ ઓફ નંબર ઓફ ક્રોમોઝોમ બની જાય. ઓકે, નાઉ વોટ ઇઝ અ માઇટોસિસ? જે કોઈ કોઈ અ માઇટોસિસ જે બધાની બુકમાં કદાચ નહીં આપેલું હોય, આ ટાઈપનું સેલ માઇટોટિક, મિયોસિસ અને અ માઇટોસિસ સેલ ડિવિઝન.
कोई कोई बैक्टीरिया छे सपोज बाहर नु एनवायरनमेंट एने फेवरेबल ना लागे तो एनु आ न्यूक्लियस छे ने ए न्यूक्लियस छे साइटोप्लाज्म नु डिवीजन ज ना थाय न्यूक्लियस नु डिवीजन થઈને બે ન્યુક્લિયસ બની જાય ફરીથી આ ન્યુક્લિયસ નું ડિવિઝન બાદ થઈને ચાર ન્યુક્લિયસ બની જાય ફરીથી આ ન્યુક્લિયસ નું ડિવિઝન થતા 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 બહુ બધા ન્યુક્લિયસ અંદર બની જાય આ બહુ બધા ન્યુક્લિયસ બની ગયા બધા ન્યુક્લિયસ છે ઓકે પણ જ્યારે પણ ફેવરેબલ કન્ડિશન આવે બહાર તો બેક્ટેરિયા શું કરે એક સાથે આ થોડું થોડું સાયટોપ્લાઝમ જે પણ એને જોઈતું હોય એ સાયટોપ્લાઝમ લઈને એ ઇન્ડિવિડ્યુઅલ સેલ બની જાય આ તો ન્યુક્લિયસ હતું સોરી આ ન્યુક્લિયસ છે અને આ મજા કરો આ ન્યુક્લિયસ છે એ બહાર આવી અને આ ન્યુક્લિયસ છે આ ન્યુક્લિયસ છે અને આ સાયટોપ્લાઝમ લઈ અને એક ઇન્ડિવિડ્યુઅલ સેલ બને A mitosis is a simple common process of a cell division in prokaryotic cell. Prokaryotic cells no matlab koi exciting type of bacteria. Prokaryotic cells એટલે કે જેની જેની આજુબાજુની અંદર cell membrane શું કહેવાય nuclear membrane ના હોય. તમે last year ભણ્યા આ cell છે તો આ એનું nucleus છે nuclear membrane કહેવાય. માણસની અંદર there is a human is a યુકેરોટિક સેલ્સ આપણા બોડી યુકેરોટિક સેલ્સ છે પણ પ્રોકેરોટિક પહેલાના જમાનામાં બહુ બેકાર ભંગાર બહુ પ્રિમિટિવ ટાઈપના બેક્ટેરિયા હોય તો આમાં આ ન્યુક્લિયર મેમ્બ્રેન ના હોય ખાલી આ લમ્પ ઓફ ડીએનએ આમ જ બનેલું હોય એની આજુબાજુમાં કોઈ મેમ્બ્રેન ના હોય તો એને પ્રોકેરિયોટિક સેલ કહેવાય તો પ્રોકેરોટિક સેલ્સ શું કરે It is direct method for the cell division characterized by a simple division of a nucleus without the formation of chromosome. खाली divide नहीं चाहिए, divide करता चाहिए, without formation of a chromosome भी form ना थाए, nucleus से divide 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 करता चाहिए, बता नहीं textbook में आ type नहीं आप पहले हो या ना क्या रे पूछा तो ना थी, पर अंदर textbook में हमारी textbook आप पूछ रहे, किधर तमारी textbook में नहीं आप पहले हुए. When the nucleus divides cell several times without each division being accompanied by the division of cytoplasm, so कीजिए every time is nucleus divide, nucleus nucleus divide, but cytoplasm not accompanied. क्या रहे इनके साथ cytoplasm को division ना दिखा तो वो बजाय nucleus बनी गया. पर favorable condition ना हो इधर nucleus cytoplasm line है कोई एक individual prokaryotic cells bacteria release है इधर के एक साथ वो बजाय bacteria बाहर निकले. Now it is known as a mitosis cell division. So, a mitosis cell division कौन करे prokaryotic cells करे. Prokaryotic cells in which specific chromosome are not present, just nucleus divides several times, but not along with the cytoplasm. And when the favorable condition arrives, all the nucleus along with the cytoplasm release in a large number of quantity. It is known as अमाइटोसिस अथवा अमाइटोटिक सेल डिवीजन ओके तो ये रखिए कल आपने माइटोसिस सेल डिवीजन वेरी इंपॉर्टेंट कदाचित छे ना आज हमारे कोर्स में छे नहीं ना टेक्निक में भी नहीं आप એટલે જે તમારો કોર્સ છે ઇન શોર્ટ સેલ ડિવીઝન નો માઇટોટિક સેલ ડિવીઝન એ આપણે કાલે જોઈશું ઓકે